કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં જેવી રીતે મારી ચેનલ નિશ છે કે હું તમારી સાથે જે પણ ડીઆઈવાય હોમ ડેકર હોય યાની કે ઘરને કેવી રીતે આપણે સજાવી શકીએ, કેવી રીતે એની ગોઠવણી કરી શકીએ અને એ પણ જે પણ ચીજ તમારા ઘરમાં હોય, જે પણ બેકાર ચીજ માની આપણે એને ઘરમાંથી ફેંકી દેતા હોઈએ છીએ એવી જ ચીજોનો યુઝ કરી અને જે પણ ઘરમાં કલર્સ વગેરે પડ્યા હોય એ બધી ચીજોનું મિક્સ એન્ડ મેચ કરી અને આપણે ઘરને સરસ મજાનો એક લુક આપવાની કોશિશ કરીએ છીએ. એવી જ વાતો અહીંયા આ ચેનલ પર થાય છે અને એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં થાય છે. એકદમ ઇઝી હું શેર કરું છું જેથી કરીને બધા જે ડીઆઈવાય હોય એ બનાવી શકે. તો બસ જ્યાદા વાતો નહીં કરીએ અને સ્ટાર્ટ કરીએ આજના વિડીયો. અને તમે મને ફેસબુક પેજ ઉપર ફોલો કરી શકો છો, ઇન્સ્ટા ઉપર ફોલો કરી શકો છો. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ અને તમે મારા બ્લોગ ચેનલ જોવા માંગતા હોય તો તેની પણ હું લિંક આની સાથે એટેચ કરી. તો અહીંયા મેં એક સરસ મજાનું જે બોક્સ પડ્યું હતું મારી પાસે, આ જે શૂઝનું હોય છે એ, અને સરસ મજાનું સ્ટ્રોંગ પણ હતું અને ત્રણેય બાજુ બ્લુ કલર હતો. તે મને કલર બહાર કરવાની કોઈ પણ જરૂરત પડી નહીં. તમે ચાહો તો કરી શકો છો. અને અહીંયા તમારે કલર ના કરવો હોય તો કોઈ પણ કપડું પડ્યું હોય એને પણ અહીંયા સ્ટીક કરી દો ફેવિકોલથી, તો પણ જે કાર્ડબોર્ડનું આ બોક્સ છે એ સરસ મજાનું કવર થઈ જશે. પછી જે આપણી પાસે આ વોલ સ્ટીકરના રોલ હોય કે આ ટિશ્યુ રોલ હોય પડ્યા હોય એને આપણે જે બોક્સ હોય એની હાઇટ મુતાબિક આપણે એને કટ કરી લેવાના છે. તો મેં એને કટ કરી લીધા છે. ઇઝીલી નાઇફથી કટ થઈ જશે. અને પછી તમારે આને ફેવિકોલથી યા ફિર હોટ ગ્લુથી તમારે એને સ્ટીક કરી દેવાના છે. એની પહેલાં જે અંદરનો જે પાર્ટ છે એને આપણે કવર કરી લઈશું. તો બહાર બ્લુ કલર હતો તો મેં અંદર પણ બ્લુ કલર કરી દીધો અને જે ટિશ્યુ રોલ છે એને પણ આપણે પેલું કલર કરી લીધો છે. તમે ચાહો તો અંદર પણ ટિશ્યુ રોલની અંદર કલર કરી શકો છો. પછી આવી રીતની લેસ મારી આગળ પડી હતી તો મેં લેસ ઉપર લગાવી લીધી છે. અને પછી જે મારી પાસે એક બટન પડ્યું હતું જે કુર્તી વગેરેમાં કે કોઈ પણ શર્ટ વગેરેમાં નીકળ્યું અને થોડું ફેન્સી વગેરે હોય તો તમે એને અહીંયા લગાવી શકો છો સરસ મજાનું. અને ફ્રોકમાંથી જે ફેબ્રિકનું ફ્લાવર વગેરે નીકળ્યું હોય તે પણ તમે અહીંયા લગાવી શકો છો. અને આવી રીતે સરસ મજાનું આપણે બોક્સ તૈયાર થઈ ગયું છે. આવી રીતે પણ તમારે જે ઓર્ગેનાઇઝર યુઝ કરવું હોય તો કરી શકો છો. પણ અહીંયા આપણે અલગ અલગ વસ્તુઓ ભરવી છે જેથી કરીને વસ્તુઓ અલગ અલગ સેપરેટ રહે, આપણને દેખાય અને હેન્ડી પણ રહે. તો અડધા મેં આવી રીતે મેં ટિશ્યુ રોલ લગાવી લીધા છે. અને જે આપણી પાસે આ સ્ટોન વગેરે પડ્યા હોય, મોતી કે પછી જે મિરર હોય આર્ટિફિશિયલ હોય કે પછી રિયલ મિરર હોય, એ બધી વસ્તુઓ સાચવવી બહુ અઘરી પડતી હોય છે. તો આ નાની નાની વસ્તુઓ રાખવા માટે તમે આ ઓર્ગેનાઇઝરનો યુઝ કરી શકો છો. હવે આપણે જોઈએ કે મેં ગરણી આપણે કેવી રીતે સાફ કરી શકીએ. તો દેશી જુગાડ તો તમારી સાથે શેર જ કર્યો છે કે સીધું તમે ગેસ સ્ટવ પર રાખી શકો છો. અહીંયા મેં ગરમ પાણી લીધું છે, થોડોક વિનેગર એમાં નાખ્યો છે, બેકિંગ સોડા નાખ્યા છે અને તમે થોડી વાર તમારે ગરણીને એને ડુબાડીમાં રાખવાની છે. ડુબાડીને રાખ્યા પછી 5 મિનિટ પછી તમે જોશો કે ગરણીમાંથી બહુ બધો કચરો નીચે નીકળી ગયો હશે. અને થોડી વાર તમારે એને સરસ મજાની સ્ક્રબરથી ઘસી અને આવી રીતે તમારી ગરણી સરસ મજાની સાફ થઈ ગઈ હશે. અને પછી તમે જોઈ શકો છો કે આવી રીતની ટેબલ્સ હોય, આવી રીતની જે ચેર હોય, નીચે આ રીતનું કોઈ પણ ભાગ ના હોય તો એ નીચે આપણે ઘસીએ તો ખસેડીએ તો નીચે એ આપણી ટાઇલ્સ હોય એમાં ક્યારેક ક્રેક થઈ જતા હોય કે માર્ક્સ પડી જતા હોય. અને ક્યારેક આપણે બહારથી લઈએ તો પણ આના માપની વસ્તુ મળતી નથી. તો જે આપણે ખાટલા વગેરેમાં નીચે પાયાની નીચે ભરાવીએ તેની વાત કરું છું હું. તો અહીંયા તમારે કોઈ પણ વસ્તુ તમને બજારમાંથી એવી રીતની ના મળે તો તમારે આવી રીતનો કોઈ પણ લેધરનો બેટ લેવાનો છે. જ્યાં પણ લગાડવો હોય એના પાયાના માપ નીચેથી લઈ એ હિસાબથી તમારે એને કટ કરી લેવાનું છે. અને કટ કર્યા પછી તમારે હોટ ગ્લુથી આ ફેવિકોલથી એને ચિપકાઈ દેવાનું છે. તો આવી રીતે આપણે તમે જોઈ શકો છો આ ટીપોઈ મેં લગાવી દીધી છે. હવે એને ખસાડીએ તો અવાજ પણ નહીં આવે અને ટાઇલ્સમાં પણ ક્રેક નહીં થાય અને સ્ક્રેચીસ પણ નહીં થાય. તેવી રીતે તમે જોઈ શકો છો જ્યારે પણ દિવાલમાં આપણે કોઈ પણ વસ્તુ લગાવીએ છીએ
તો પછી આપણે એ નીકળી જતી હોય કે તેને ઉખેડી લઈએ તો સાથોસાથ કલર પણ નીકળી જતો હોય છે. કોઈ પણ કમાન્ડ હુક લગાવી હોય, ડબલ સાઇડ ટેપ લગાવી હોય તો એના માર્ક્સ રહી જાય છે અને સાથે સાથે જે કલર હોય એ પણ તે ઉખેડી કાઢે છે. તો તમારે એને બસ ઘરે થોડોક પેઇન્ટ રાખવાનો છે. જે પણ કલર તમે કર્યો હોય એ કલરનો પેઇન્ટ ઓલરેડી થોડોક ઘણો તમે બચાવી રાખો. તો આવી નાની મોટી તિરાડો પડી હોય કે આવી રીતનું કંઈ પણ વસ્તુ થઈ હોય તો તમે તુરંત એને આવી રીતે પેલું કરી શકો છો, સરસ મજાનું પેરેલલ કરી શકો છો. અને બહુ બધો ખાડો જેવું પડ્યું હોય તો પહેલાં વોલ પુટ્ટી લગાવી દો અને પછી કલર લગાવી દો. સો બાય બાય.